हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું જરા પણ કડવું ના લાગે તેવું બેસન મસાલાની ગ્રેવી સાથે બનતું કારેલાનું શાક। ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે કારેલાનું શાક બનાવી લીધું ને તો ઘરમાં વડીલોને તો પસંદ આવશે જ, પણ તમારા બાળકો પણ વીકમાં 2 વખત આ કારેલાના શાકની ડિમાન્ડ કરશે। તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે કારેલાનું શાક। તો કારેલાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ કારેલા લીધા છે। ફ્રેન્ડ્સ, કારેલાની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે એકદમ કૂણા હોય ને એવા કારેલા લેવાના, અને સેજ આ રીતે લાંબા આવે છે ને એ કારેલા લેવાના। આ કારેલામાં કડવાશનો ભાગ ઓછો હોય છે, જ્યારે જે નાની સાઇઝના કારેલા આવે છે ને એ થોડા કડવા હોય છે। તો પહેલાં તો આપણે કારેલાને સારી રીતે ધોઈને પછી ઉપયોગમાં લેવાના છે। તો અત્યારે કારેલા મેં સારી રીતે ધોઈ લીધા છે। હવે કારેલા સમારી લેશું। ભોજનમાં 6 એ 6 રસ લેવા જરૂરી છે। ખાટો, ખારો, તીખો, તુરો અને મીઠો, આ 5 રસ તો લગભગ બધાને પસંદ છે, પણ છઠ્ઠો રસ જે કડવો રસ છે ને એ ભોજનમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પણ એ રસ આપણને પસંદ નથી। પણ કારેલા ખાસ ખાવા જોઈએ, આપણી હેલ્થ માટે કારેલા ખૂબ જ ઉપયોગી છે। ડાયાબિટીસ પેશન્ટ હોય ને એના માટે તો કારેલા આશીર્વાદ સમાન છે। પણ કારેલાનું શાક કરવામાં ઘણા લોકો શું કરે છે કે કારેલાનો ઉપરનો ભાગ બધો અલગ કરી નાખે અને અંદરથી જે ગરભનો ભાગ છે એ બધો અલગ કરી નાખે, પરિણામે કારેલાની છાલ જ બાકી રહે। તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરથી એકદમ પાતળી પાતળી છાલ જ મેં કાઢેલી છે। હવે કારેલાના 2 ભાગ કરી લેશું। અહીંયા કારેલાના 2 ભાગ કરી લીધા પછી અંદરના બિયા જો એકદમ સરસ કૂણા હોય ને તો એ બિયા આપણે કાઢવાના નથી, પણ જો સેજ હાર્ડ બિયા હોય ને તો ખાલી આ બિયાનો ભાગ જ, અંદરનો ભાગ આપણે અલગ કરવાનો નથી, ખાલી આ બિયા આપણે અલગ કરી લેવાના છે। કરી લીધા। અહીંયા જુઓ કે બિયાનો ભાગ એકદમ કૂણો હોવાથી મેં બિલકુલ કાઢેલા નથી। તો કારેલાના આ રીતે એકદમ નાની સાઇઝના પીસ કરી લેશું। આ રીતે આપણે બધા જ કારેલા સમારી લેશું। અહીંયા બધા કારેલા આ રીતે નાના પીસમાં સમારી લીધા છે, અને તમે જુઓ કે મોટા ભાગના કારેલામાંથી મેં અંદરનો ભાગ નથી કાઢેલો। કૂણા બિયા અને અંદરનો ગર્ભ એકદમ કૂણો હોય ને તો કાઢવાની બિલકુલ જરૂર નથી। હવે આ કારેલાની કડવાશ દૂર કરવા માટે 1 ચમચી મીઠું કારેલા સાથે ઉમેરી દેશું અને હળવા હાથે મિક્સ કરી લેશું। ઘણા લોકોની એવી માન્યતા છે કે કારેલાનું શાક એટલે કડવું જ, પણ તમે મારી રીતે એક વખત કારેલાનું શાક બનાવો, તમારું શાક બિલકુલ કડવું નહીં થાય। પણ અમુક ટિપ્સ ખાસ ફોલો કરવા જેવી છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। તો અહીંયા જુઓ મેં કારેલા સાથે મીઠું કઈ રીતે મેળવ્યું, આ રીતે આંગળાની મદદથી હળવા હાથે કારેલા સાથે મેં મીઠું મિક્સ કરેલું છે। હવે આ કારેલા ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું। અહીંયા 10 મિનિટ પછી ચેક કરીએ ને તો મીઠું કારેલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને મીઠાનું પાણી પણ થઈ ગયું છે। હવે આ કારેલા ધોઈ લેશું। કારેલા ધોવામાં પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કારેલા જેટલા ચોળીને ધોશો ને એટલી કારેલામાંથી કડવાશ રિલીઝ થશે, પરિણામે શાકમાં તમે ગમે એટલી ગળાશ ઉમેરશો ને તો પણ તમારું કારેલાનું શાક કડવું જ થશે। તો અહીંયા કારેલા ધોવામાં તમે જોઈ શકો છો કે હું ખાલી મારા આંગળાનો જ ઉપયોગ કરું છું। આ રીતે કારેલા ઉપર નીચે કરી અને ધોઈ લેવાના, અને તમે જુઓ કે પાણી કારેલાનું લીલું થઈ ગયું છે। આ જ છે કારેલાની કડવાશ। આ લીલું પાણી જ્યાં સુધી દૂર ના થાય ને ત્યાં સુધી આપણે કારેલાને માત્ર આંગળાની મદદથી ધોવાના છે, બિલકુલ ચોળવાના નથી। તો અત્યારે આ પાણી દૂર કરી અને વધારે 2 પાણીથી આ કારેલા હું ધોઈ લઉં છું। અહીંયા કારેલા વધારે 2 પાણીથી ધોઈ લીધા છે। ધોયેલા કારેલા સાઈડ પર રાખી દેશું અને શાક માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લેશું। તો મિક્સિંગ બાઉલમાં 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું। 1/2 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે। ફ્રેન્ડ્સ, ઘણી જગ્યાએ તમે કારેલાનું શાક જોયું હશે, કારેલાના શાકમાં એકલો લોટ જ તમને અલગ દેખાય। શાકમાં માત્ર 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે, વધારે લોટ ઉમેરવાનો નથી। થોડો લોટ ઉમેરશો ને એટલે કારેલાની કડવાશને બેલેન્સ કરશે, સાથે સાથે કારેલાનું શાક સ્વાદિષ્ટ પણ બનશે। હવે તૈયાર કરેલા મસાલા સાથે 2 ચમચી ઘરનું જમાવેલું દહીં ઉમેરશું અને દહીં સાથે જ 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ રીતે શાક બનાવતા પહેલાં તમે મસાલા પેસ્ટ તૈયાર કરી લેશો ને
એટલે બધા મસાલા એકદમ સરસ ફૂલી જશે અને શાક તમારું વધારે ટેસ્ટી તૈયાર થશે. બધો જ મસાલો મિક્સ કરી લીધો છે, પણ મસાલા ફૂલશે ને ત્યાં મસાલા પેસ્ટ થોડી થીક થઈ જશે, તો વધારે 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને ફરી પાછા મસાલા એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીં આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો ચાલો હવે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું. કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. તેલ સરસ ગરમ થાય ને એટલે અહીં અમે 6 કળી લસણ ખાંડીને લીધેલી છે. લસણ આ રીતે ખાંડીને ઉમેરશો ને એટલે લસણનો એકદમ સરસ ટેસ્ટ શાકમાં આવશે. પણ તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું. લસણ તેલમાં સરસ સાંતળી લેશું. લસણ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લીધું. ચપટી હિંગ ઉમેરશું અને તરત જ સમારી રાખેલા કારેલા ઉમેરી દેશું અને કારેલા લસણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. કારેલા લસણ સાથે સરસ મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. એકાદી મિનિટ પછી અહીંયા જોઈએ ને તો કારેલા તેલ સાથે એકદમ સરસ સેટ થઈ ગયા છે. એક વખત સારી રીતે ઉપર નીચે કરી લેશું. હવે આ કારેલા આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગરના બાફવાના છે. તો ઉપર આ રીતે કોઈ મોટી ડીશ રાખી દેશું અને અડધા કપ જેટલું પાણી ઉમેરી દેશું, જેથી વરાળ કારેલા ઉપર પડશે અને કારેલા એકદમ સરસ કૂક થઈ જશે. ઉપર પાણી મૂક્યાને 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એક વખત કારેલા ચેક કરી લઈએ. સારી રીતે મિક્સ કરી દીધા છે અને કારેલા એક વખત ચેક કરી લઈએ. તો હજી કારેલા થોડા વધારે કાચા લાગે છે. આ રીતે ઉપર પાણી મૂકશો ને એટલે પાણીની ઓજ કારેલા ઉપર પડશે. એને હિસાબે તમારા કારેલા વગર પાણીએ એકદમ કૂક થઈ જશે. ફરી પાછી પાણીવાળી પ્લેટ આપણે કડાઈ ઉપર રાખી દઈશું. 2 થી 3 મિનિટ પછી ફરી ચેક કરશું. હવે ફરી એકવાર ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, ચમચાથી પ્રેસ કરું ને તો કારેલા તરત ટુકડા થઈ જાય. મીન્સ કે કારેલા 60 થી 70% જેટલા કૂક થઈ ગયા છે. તો હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ એક વખત સરસ મિક્સ કરી લઈશું. આપણે દહીં ઉમેરેલું હોવાથી આ મસાલો પહેલાં નથી ઉમેરવાનો. કારેલાને 60-70% કૂક કરી લેવાના, પછી મસાલો ઉમેરવાનો. તો બધો જ મસાલો આપણે અત્યારે કારેલા સાથે ઉમેરી દઈએ અને કારેલા સાથે સરસ મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ગેસની ફ્લેમ જો તમે વધારશો તો શાકમાં આપણે જે મસાલા સાથે ચણાનો લોટ ઉમેરેલો છે ને એ લોટ બધો તળિયે ચોંટી જશે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું. થોડીવાર પછી શાક ચેક કરીએ ને અહીંયા તમે જુઓ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે અને કારેલા પણ સરસ કૂક થઈ ગયા છે. ચમચીથી પ્રેસ કરીએ તો અહીંયા તમે જુઓ કે કારેલાના 2 ભાગ થઈ જાય છે. મીન્સ કે આ કારેલા એકદમ સરસ કૂક થઈ ગયા છે. પણ બાય ચાન્સ જો એવું બને કે પાણી વગર તમારા કારેલા બફાતા નથી, તો આપણે જે ઉપર પાણી મૂકેલું ને ડીશમાં એ ગરમ પાણી કારેલા સાથે ઉમેરી દેવાનું. એ ગરમ પાણીથી તમારા કારેલા એકદમ સારી રીતે બફાઈ જશે. હવે આ કારેલાનું શાક આપણને બિલકુલ કડવું ના લાગે એ માટે માત્ર 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળ ઉમેરવાથી શાકમાં વધારે સરસ સ્વાદ આવશે. ગોળ ઉમેરીને શાકને વધારે વાર આપણે કૂક નથી કરવાનું, નહીંતર ગોળનો પાયો આવી જશે, જેથી શાકનો રસો તમારો થોડો સ્ટીકી લાગશે. એકાદી મિનિટ જ આ રીતે તમે ગોળ મિક્સ કરી દેશો ને એટલે ગોળનું થોડું પાણી થશે અને શાકમાં થોડો રસો પણ થઈ જશે. ગોળ શાક સાથે સરસ મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગોળનું પાણી થવાથી શાકમાં થોડો રસો પણ થઈ ગયો છે. હવે છેલ્લે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. બધું સરસ મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે કોઈ જાતની વધારાની ઝંઝટ વગર એકદમ મસ્ત આપણું કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.